ભરતભાઈને ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર વેચવાનું છે, તાત્કાલિક વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. આ વિડીયો પૂરો જોતો રહેવાનો છે, તમને ટોટલ માહિતી ટ્રેક્ટરની મળી જશે. આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 3230, તાત્કાલિક વેચવાનું છે. 3230 NX ટ્રેક્ટર છે અને 2011ના મોડલનું ટ્રેક્ટર. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે. એક વખત રૂબરૂ સ્થળ ઉપર જઈ ભરતભાઈનું ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ ઉપર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલા ભરતભાઈનો કોન્ટેક કરજો. ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર જોવા જાવ તે પહેલા ભરતભાઈનો એક વખત કોન્ટેક કરી લેજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારામાં સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયરની વાત કરું તો ટાયર મીડિયમ કન્ડિશનમાં, અંદાજિત 50 થી 60% જેવા ટાયર છે. ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. કિંમત 2,71,000. આ કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર અને પારાવાડા ગામે જોવા મળશે. આ ટ્રેક્ટર તમારે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર લેવું હોય તો ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો આ વિડીયોની છેલ્લે 9721 વાળા નંબર આવે તે મારા વોટ્સએપ નંબર છે. હાઈ લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી ટ્રેક્ટર લઈ શકશો. વિડીયો નીચે ભરતભાઈ નામ 79,842 વાળા નંબર પર ફોન કરી આ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર તમે લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.